થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે સરહદી વિસ્તારના ખેડૂતોને પડી રહેલી સમસ્યાને લઈ નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે મહેસાણા જિલ્લામાં ચાલતી સુજલામ સુફલામ કેનાલમાં બારે માસ પાણી રહે છે તો બનાસકાંઠા જિલ્લામાં પાણી કેમ છોડવામાં આવતું નથી. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચાર કરી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે. આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબને થરાદ અને લાખણી વિસ્તારના ખેડૂતોના પ્રશ્નને લઈને સુજલામ સુફલામ કેનાલ જે સરકારે ખેડૂતોની હૃદયના ટુકડા જેવી જમીન લઈને બનાવવામાં આવી છે ત્યાં પાણી છોડવા માટે રજૂઆત કરવા યુએનઓના ધારાસભ્ય હું બંને રજૂઆત કરી છે અને ખેડૂતોના જે પ્રશ્ન છે જમીનના પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે તેના માટે તાત્કાલિક ધોરણે પાણી છોડવામાં આવે એ બાબતે આજે શિવાભાઈ ભુજિયા સાથે બંને ધારાસભ્યો થઈને રજૂઆત કરી છે અને આશા રાખીએ સરકાર ખેડૂતોના પ્રશ્નને જલ્દીથી જલ્દી હલ કરશે એવી આશા રાખીએ છીએ.